अषाढ़ महीना सुद पक्ष की तेरस तिथि देवी पार्वती ने प्रसन्न करने जया पार्वती व्रत राखवामां आवे छे। तो साबरकांठा जिला में ठेर ठेर मंदिरों में ज्यां पार्वती व्रत अंतिम दिवसे पूजा आरती करवामां आवी छे, तेमां मोटी संख्या में व्रत करनार युवतीओ पांचमा दिवसे जागरण करती होय छे। જ્યાં પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે। આ વ્રત અષાઢ શુદ્ધ તેરસથી શરૂ થાય છે, 5 દિવસ સુધી ચાલે છે। તો હિંમતનગર શહેરમાં વિવિધ મંદિરોમાં જ્યાં પાર્વતીનું વ્રત કરનાર યુવતીઓ વહેલી સવારે મંદિરે જઈને પૂજા કરી હતી। ગોકલેશ્વર મહાદેવ મંદિર ખાતે છેલ્લા 20 વર્ષથી જ્યાં પાર્વતી વ્રત અજિત શાસ્ત્રી દ્વારા કરવામાં આવે છે। આ વ્રત કરવાથી માતા પાર્વતીના અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ પ્રાપ્ત મળે છે। તે પૂજાઓ કરવામાં આવી હતી, જોકે આજે અંતિમ દિવસે મોટી સંખ્યામાં યુવતીઓ તેમના પરિવાર સાથે પૂજા વિધિ કરી હતી। જોકે પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પ્રાપ્ત થાય છે તથા બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે। આ વ્રતમાં સૌ પ્રથમ માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા કર્યું હતું, ત્યારબાદ માતા સીતાએ અને માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરબર રાજકિશોરીને પ્રાર્થનાથી મનગમત વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતી પ્રસન્ન થઈને મનગમતું વરનું વરદાન આપ્યું હતું, જેને લઈને યુવતીઓ પોતાના માટે પરથાર સુખ શાંતિ પ્રાપ્તિ આરોગ્ય અને વિદ્યા પ્રાપ્તિ મળી રહી છે તે માટે વ્રત પણ કરતી હોય છે। શિવ પાર્વતીની મૂર્તિ અથવા ફોટો સ્થાપિત કરી સૌ પ્રથમ ગણેશ પૂજા કરી પછી શિવ પાર્વતીના દૂધ પાણી બિલીપત્ર કુમકુમ કસ્તુરી અને ફૂલ ચડાવી જવેરાની પૂજા કરતી હોય છે। મૃત્યુંજય મહાદેવ ઇમામ ધરણાંગત જન્મ મૃત્યુ ધરાવ્યા પ્રીતમ ગ્રહેણ મહા ગોકુલેશ્વર મંદિરના સાનિધ્યમાં છેલ્લા 20 વર્ષથી જયા પાર્વતીનું વ્રત એટલે કે બહેનોને જયા પાર્વતીનું વ્રત પોતાના પરથાર માટે અને સુખ શાંતિ પ્રાપ્તિ આયુ આરોગ્ય અને વિદ્યા પ્રાપ્તિ માટે દરેક બહેનો 5 દિવસ પર્યંત જયા પાર્વતીનું વ્રત અને ઉદ્યાપન કરે છે। 5મા દિવસે જે તે બહેનોએ 5 વર્ષ કે 10 વર્ષ જે પણ વ્રત કર્યું હોય એનો ઉદ્યાપનનો સંકલ્પ મૂકી અને ભગવાન શિવજીની પૂજાની આરાધના કરે છે અને શિવજી પાસે સારા વરથાનની અને માતા પિતાની સેવા કરવાની આજ્ઞા પ્રદાન કરે છે। બહેનો વહેલી સવારે 5 વાગ્યાથી આવી શિવજીને પરમ ભક્ત પૂજા અર્ચન કરે છે અને શિવજીની ભક્તિમય પ્રસન્ન થઈ જાય છે અને પૂજન અર્ચન કર્યા પછી ભગવાન પાસે સારા વિદ્યા પ્રાપ્તિ માટે પ્રાપ્ત કરે છે એવા શિવજી ભગવાન શ્રી ગોકુલેશ્વર ભગવાનની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરાવે છે। બોલો શ્રી ગોકુલેશ્વર મહાદેવ કી જય। જ્યારે આજે 5મા દિવસે રાત્રે જાગરણ કરવામાં આવશે, મંગરાવલ સાબરકાંઠા।